નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપણે છેલ્લા લેક્ચરમાં માંગને અસર કરનારા પરિબળો એના વિશેનો અભ્યાસ કરી ગયા છીએ. ત્યાર પછીનો આપણો આગળનો સવાલ છે માંગ વિધેય સમજાવો. 2 અથવા 3 માર્કના સવાલમાં પૂછી શકાય એવો એક સવાલ છે. કદાચિત તમને વિધેય કોને કહેવાય એની વ્યાખ્યા પણ પૂછવામાં આવે અથવા તો ડાયરેક્ટલી એવું પૂછવામાં આવે કે માંગ વિધેય સમજાવો. જો સૌથી પહેલા આ વિધેય કોને કહેવાય એની વાત, કે 2 કે તેથી વધુ પરિબળો વચ્ચેના કારણ અને અસર વચ્ચેના સંબંધને વિધેય કહેવામાં આવે છે. 2 કે તેથી વધુ પરિબળો વચ્ચેના કારણ અને અસર વચ્ચેના સંબંધને વિધેય કહેવામાં આવે છે. માંગ વિધેય વસ્તુ કે સેવાની માંગ અને તેને અસર કરતા પરિબળોનો કાર્યકારણનો સંબંધ રજૂ કરે છે. જો માંગ વિધેય વસ્તુ કે સેવાના વસ્તુ જે ફિઝિકલી કે ભૌતિક અસ્તિત્વ ધરાવે છે તો એ વસ્તુ છે જેને આપણે જોઈ શકીએ, સ્પર્શી શકીએ છીએ. જ્યારે સેવા એટલે નાણાંના બદલામાં માત્ર અમૂર્ત એવી સગવડ કરી આપવામાં આવે તો એને આપણે સેવા તરીકે ઓળખીએ છીએ. એટલે માંગ વિધેય વસ્તુ કે સેવાની માંગ અને તેને અસર કરતા પરિબળોનો કાર્યકારણનો સંબંધ રજૂ કરે છે. વ્યક્તિગત રીતે વસ્તુની માંગ તે વસ્તુની કિંમત, વ્યક્તિની અભિરુચિ, પસંદગી, આવક, સંબંધિત વસ્તુની કિંમત, વસ્તીનું પ્રમાણ જેવા પરિબળો પર આધારિત હોય છે. 1 માર્કનો સવાલ પૂછાય કે વસ્તુની માંગ શેના ઉપર આધારિત હોય છે, તો જવાબ આવશે વસ્તુની કિંમત, વ્યક્તિની અભિરુચિ અને પસંદગી. જો બંને બાબતો એવી છે કે સમય બદલાય એ પ્રમાણે અભિરુચિ અને પસંદગી બદલાય, ઉંમર બદલાય એ રીતે પણ અભિરુચિ અને પસંદગી બદલાય. એટલે વ્યક્તિની અભિરુચિ, પસંદગી, આવક વધારે અથવા તો ઓછી થાય. સંબંધિત વસ્તુની કિંમત, વસ્તીનું પ્રમાણ વગેરે જેવા પરિબળો પર આધારિત હોય છે. વિધેય કોને કહેવાય અથવા તો વિધેય, માંગનું વિધેય એના વિશે સમજીએ કે dx બરાબર f કૌંસમાં px, py, pe, ty અને u. હવે બહુ ધ્યાનથી સમજતા જજો કે માત્ર વિધેય પૂછાય 2 માર્કમાં તો પણ તમારે નીચે જે સમજૂતી આપી છે એ સમજૂતી તમારે લખવાની થશે. એટલે વિધેય એટલે dx બરાબર f કૌંસમાં px, py, pe, ty અને u. જ્યાં હવે જો આ જે કંઈ બાબતો આપણે અહીંયા વિધેયની સમજ્યા એ બધી બાબતોને હવે આપણે અહીંયા વ્યક્તિગત સ્વરૂપે સમજાવવાની છે. સૌથી પહેલા dx બરાબર x વસ્તુની માંગ. સો x વસ્તુ એટલે કઈ વસ્તુ છે એના વિશે આપણે જાણતા નથી, પણ બજારમાં એવી વસ્તુ કે જે આપણે ખરીદવાની ઈચ્છા ધરાવીએ છીએ. એટલે જ્યાં dx બરાબર x વસ્તુની માંગ, એટલે dx નો એને સમજાવવાનો થાય તો x વસ્તુની માંગ. પછી આપ્યું છે f, તો વિધેય સૂચક સંજ્ઞા છે. જે f આપી છે, f નું ચિહ્ન કરેલું છે એ વિધેય સૂચક સંજ્ઞા છે. ત્યાર પછી px, x વસ્તુની કિંમત. જો x વસ્તુની કિંમત કેટલી છે એના વિશે આપણે નથી જાણતા, પણ આ x વસ્તુની મૂળ કિંમત કેટલી એના વિશેનો અહીંયા આપણે અભ્યાસ કરીએ છીએ. ત્યાર પછી py બરાબર y વસ્તુની કિંમત. y વસ્તુ એટલે એની સમાંતર અથવા તો એને પેરેલલ હોય એવા પ્રકારની વસ્તુની કિંમત. PE બરાબર ભવિષ્યની કિંમત અંગેની અટકળો. જો ભવિષ્યની કિંમત અંગેની અટકળો કદાચિત ભાવ વધારાની અથવા તો ઘટાડાની હોઈ શકે છે. T બરાબર ગ્રાહકની અભિરુચિ અને પસંદગી. જો અહીંયા આપણે અભિરુચિ અને પસંદગી વિશે વાત કરી હતી કે T બરાબર ગ્રાહકની અભિરુચિ કે પસંદગી, આ બંને બાબતો એવી છે જે સમયાંતરે બદલાતી રહે છે. Y બરાબર ગ્રાહકની આવક, જે આવક છે તે, અને u બરાબર અન્ય પરિબળો. તો આ બધી બાબતો માંગના વિધેયની સાથે સંબંધ ધરાવે છે તેમ કહેવાય. ફરીવાર વિધેય બરાબર dx બરાબર f કૌંસમાં px, py, pe, ty અને u.
જ્યાં dx બરાબર x વસ્તુની માંગ, f બરાબર વિધેય સૂચક સંજ્ઞા, px બરાબર x વસ્તુની કિંમત, py બરાબર y વસ્તુની કિંમત, pe તો ભવિષ્યની કિંમત અંગેની અટકળો, t બરાબર ગ્રાહકની અભિરુચિ અને પસંદગી, y બરાબર ગ્રાહકની આવક અને u બરાબર અન્ય પરિબળો. તો આ બધી બાબતો માંગના વિધેયને અસર કરનારી બાબતો કહી શકાય. આગળ માંગનો નિયમ સવિસ્તર સમજાવો. જો બહુ ધ્યાનથી સમજજો, કારણ કે આ માંગનો નિયમ ધારણા, અનુસૂચિ, આકૃતિ, એનું વિશ્લેષણ અને એની આવક અસર અને અવેજી અસર 5 માર્કમાં પૂછી શકાય એવો ખૂબ અગત્યનો સવાલ છે આ માંગનો નિયમ. જો માત્ર તમને 5 માર્કના સવાલમાં પૂછે કે માંગનો નિયમ સવિસ્તર સમજાવો, તો પણ તમારે સંપૂર્ણ સવાલ લખવાનો થશે. સૌથી પહેલા નિયમ, વસ્તુની કિંમત અને માંગ વચ્ચેના સંબંધની સમજૂતી આપતા નિયમને માંગના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. વસ્તુની કિંમત અને માંગ હંમેશા કેવી હોય? વ્યસ્ત હોય છે. એટલે વસ્તુની કિંમત અને માંગ વચ્ચેના સંબંધની સમજૂતી આપતા નિયમને માંગના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. બીજું કે આ નિયમ પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલે રજૂ કર્યો છે. જો માંગનો નિયમ પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. પરીક્ષામાં તમને વિકલ્પમાં પૂછી શકાય કે માંગનો નિયમ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો, તો જવાબ આવશે આલ્ફ્રેડ માર્શલ દ્વારા. હવે ખાસ સમજો, જો અન્ય પરિબળો યથાવત રહે તો, આપણે માંગ વિધેય જ્યારે ભણ્યા ત્યારે એમાં u બરાબર અન્ય પરિબળોની વાત કરી હતી. તો જો અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત વધતા માંગનું સંકોચન થાય અને વસ્તુની કિંમત ઘટતા માંગનું વિસ્તરણ થાય. અન્ય પરિબળો એટલે કિંમત સિવાયના પરિબળો. યાદ રાખજો કે જો અન્ય પરિબળો યથાવત રહે તો, એટલે કિંમત સિવાયના પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત વધે. એટલે આપણી સર્વસામાન્ય બધાની પરિસ્થિતિ છે કે વસ્તુની કિંમત વધે એટલે માંગનું સંકોચન થાય, એટલે કે માંગ એકંદરે ઓછી થાય. જ્યારે વસ્તુની કિંમત ઘટતા માંગનું વિસ્તરણ થાય છે. હવે આ માંગના નિયમને સમજવા માટે આપણે અમુક ચોક્કસ પ્રકારની ધારણાઓ કરવી પડે છે. જો ધારણાઓ માંગના નિયમ માટે અનિવાર્ય અને મહત્વની બાબત છે તેમ કહી શકાય. સૌથી પહેલી વાત કે ગ્રાહકોની અભિરુચિ અને પસંદગી સ્થિર રહે છે. એટલે કે આપણે અગાઉ વાત કરી અભિરુચિ ને પસંદગી બદલાતી રહે છે, પણ અહીંયા ધારણા એવી કરવાની છે કે ગ્રાહકોની અભિરુચિ અને પસંદગી સ્થિર રહે છે. એટલે ગ્રાહક પહેલા જે વસ્તુ માંગતો હતો એ જ વસ્તુ અત્યારે પણ માંગે છે. એટલે ગ્રાહકોની અભિરુચિ અને પસંદગી બંને સ્થિર રહે છે, એમાં કોઈ જાતનો ફેરફાર થતો નથી. પહેલી ધારણા. નંબર 2, ગ્રાહકોની આવક સ્થિર રહે છે. ગ્રાહકની આવક વધારે પણ નથી થતી અને ઓછી પણ નથી થતી. ભૂતકાળમાં જેટલું કમાતો હતો એટલું જ અત્યારે કમાય છે. એટલે ગ્રાહકોની આવક સ્થિર રહે છે. આગળ અવેજી અને પૂરક વસ્તુની કિંમત સ્થિર રહે છે. અવેજી વસ્તુ અને પૂરક વસ્તુ. અવેજી વસ્તુ અને પૂરક વસ્તુ. અવેજી એટલે એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ વાપરી શકીએ તો એને અવેજી વસ્તુ કહેવાય. દાખલા તરીકે વર્લપૂલ કંપનીનું ફ્રીજ ખરીદવું છે, મળી શકે એવા કોઈ સંજોગો નથી, તો એના જેવું સેમસંગ કંપનીનું ફ્રીજ આપણે ખરીદી શકીએ, તો અવેજી વસ્તુ થઈ. તો પૂરક વસ્તુ કોને કહેવાય? એક વસ્તુના વપરાશ માટે બીજી વસ્તુ ફરજિયાતપણે ઉપયોગમાં લેવી જ પડે તો એને પૂરક વસ્તુ તરીકે ઓળખી શકીએ. દાખલા તરીકે મોબાઈલ ફોન અને સિમ કાર્ડ, ચશ્માની ફ્રેમ અને ચશ્માના કાચ, એસી અને વીજળી, તો આ પૂરક વસ્તુ થઈ. એટલે અવેજી અને પૂરક વસ્તુની કિંમત સ્થિર રહે છે, એટલે કે એમાં કોઈ જાતનો ફેરફાર થતો નથી. આગળ ભવિષ્યની કિંમતો અંગે અનુમાન કરવામાં આવતા નથી. ગ્રાહક જ્યારે બજારમાં વસ્તુ ખરીદવા જાય ત્યારે હંમેશા એ ભવિષ્યની કિંમત અંગેના અનુમાન કરતો હોય છે, પણ અહીંયા ભવિષ્યની કિંમતો અંગેનું કોઈ જાતનું અનુમાન કરવામાં આવતું નથી. એટલે કે ભવિષ્યમાં ભાવ વધે કે ઘટે કોઈ ફેર પડવાનો નથી. અને છેલ્લે નંબર 5, વસ્તીનું પ્રમાણ સ્થિર રહે છે. વસ્તી જૈસે થે
હતી એની એ જ સ્થિતિમાં રહે છે. વસ્તી વધારે પણ નથી થતી અને ઓછી પણ થતી નથી. એટલે વસ્તીનું પ્રમાણ સ્થિર રહે છે. માંગના નિયમની અનુસૂચિ અને એની સમજૂતી. આપણે માંગનો નિયમ એમાં ધારણાઓ વિશે વાત કરી ગયા. અલગ અલગ પ્રકારની ધારણાઓ હતી, જેમ કે ગ્રાહકોની અભિરુચિ કે પસંદગી સ્થિર રહે છે, એમાં કોઈ ફેરફાર નથી. ગ્રાહકની આવક સ્થિર રહે છે, ભવિષ્યની કિંમત અંગેના અનુમાનો કે અટકળો કરવામાં આવતી નથી, વગેરે વગેરે. હવે એને સમજવા માટે એની એક અનુસૂચિ. પહેલા અનુસૂચિ કોને કહેવાય એની વ્યાખ્યા સમજો કે કોઈ એક ગ્રાહક કોઈ એક ચોક્કસ સમયે જુદી જુદી કિંમતે વસ્તુના કેટલા એકમો ખરીદવાની તૈયારી કરે છે તે દર્શાવતી યાદીને માંગની અનુસૂચિ કહેવામાં આવે છે. ફરીવાર એની વ્યાખ્યા, કોઈ એક ગ્રાહક કોઈ એક ચોક્કસ સમયે જુદી જુદી કિંમતે વસ્તુના કેટલા એકમો ખરીદવાની તૈયારી કરે છે તે દર્શાવતી યાદીને માંગની અનુસૂચિ તરીકે ઓળખવામાં આવે છે, અથવા તો માંગની અનુસૂચિ કહેવામાં આવે છે. એક કાલ્પનિક અનુસૂચિ વિશે સમજો. આ કાલ્પનિક છે, કોઈ વાસ્તવિકતા નથી. 1 લીટર દૂધની કિંમત રૂપિયામાં આપી છે, જ્યારે દૂધની માંગ લીટરમાં આપી છે. હવે સમજો કે જ્યારે જો 50 રૂપિયા દૂધની કિંમત છે, એટલે કિંમત કેવી થઈ? વધારે. તો એવા સમયે દૂધની માંગ કેટલી છે? 1 લીટરની. જ્યારે કિંમત ઘટીને 40 રૂપિયા થાય છે, ત્યારે માંગ વધીને 2 લીટરની થાય છે. એ જ રીતે કિંમત ઘટીને જ્યારે 10 રૂપિયા થાય છે, ત્યારે દૂધની માંગ વધીને 5 લીટરની થાય છે. એટલે કે અહીંયા જેમ જેમ કિંમત ઘટે છે એમ એમ દૂધની માંગ વધે છે. આલેખમાં સમજો કે જો આલેખમાં આપણે એક્સ અક્ષ ઉપર દૂધની માંગ અને વાય અક્ષ ઉપર દૂધની કિંમત રૂપિયામાં દર્શાવેલી છે. જ્યારે 50 રૂપિયા દૂધની કિંમત છે ત્યારે દૂધની માંગ 1 લીટરની છે, જેને આપણે અહીંયા એ બિંદુથી દર્શાવેલી છે. જ્યારે કિંમત ઘટીને 40 રૂપિયા થાય છે ત્યારે દૂધની કિંમત 2 લીટરની છે. દૂધની માંગ 2 લીટરની છે. એ જ રીતે કિંમત ઘટીને જ્યારે 10 રૂપિયા થાય છે ત્યારે દૂધની માંગ વધીને 5 લીટરની થાય છે, જેને આપણે રેખા ડી દ્વારા એ બી સી ડી અને ઈ આ બિંદુના પ્રમાણમાં સમજાવેલું છે. હવે સમજો સમજૂતી કે આકૃતિમાં એક્સ અક્ષ પર માંગ અને વાય અક્ષ પર દૂધની કિંમત દર્શાવવામાં આવી છે. જો આકૃતિમાં કે આલેખમાં એક્સ અક્ષ ઉપર દૂધની માંગ છે અને વાય અક્ષ ઉપર દૂધની કિંમત છે. અનુસૂચિ મુજબ આકૃતિ દોરતા બિંદુ એ બી સી ડી અને ઈ પ્રાપ્ત થાય છે. અહીંયા જે અનુસૂચિ છે એ પ્રમાણે આપણે આકૃતિ દોરીએ એટલે એ બી સી ડી અને ઈ આવા અલગ અલગ પ્રકારના બિંદુઓ આપણને પ્રાપ્ત થાય છે. બિંદુને જોડતા ડીડી માંગ રેખા મળે છે. જે આ બે બિંદુને જોડવામાં આવે એટલે એની સાથે ડી ડી માંગ રેખા મળે છે. એટલે એ બી સી ડી અને ઈ આ 5 બિંદુને જોડો એટલે આપણને એક માંગ રેખા મળે છે, જેનું નામ આપ્યું છે ડીડી માંગ રેખા. આકૃતિમાં એ બિંદુ દર્શાવે છે કે 50 રૂપિયા કિંમતે દૂધની 1 લીટર માંગ થાય છે. આકૃતિમાં એ બિંદુ એવું દર્શાવે છે કે જ્યારે 50 રૂપિયા કિંમત છે ત્યારે દૂધની માંગ કેટલી છે તો કે 1 લીટરની, જેને આપણે અહીંયા દર્શાવી છે. જ્યારે દૂધની કિંમત ક્રમશઃ ઘટીને 10 થાય છે ત્યારે દૂધની માંગ 5 લીટર થાય છે. ક્રમશઃ કિંમત ઘટે છે, 10 રૂપિયા દૂધની કિંમત થાય છે ત્યારે માંગ વધીને કેટલી થાય છે? 5 લીટરની થાય છે. માંગ રેખા ડાબી બાજુથી જમણી બાજુ ઉપરથી નીચે તરફ ગતિ કરે છે. જો માંગ રેખા ડાબી બાજુથી જમણી બાજુ ઉપરથી નીચે તરફ ગતિ કરે છે. વસ્તુની કિંમત અને તેની માંગ વચ્ચેનો વ્યસ્ત સંબંધ નીચે મુજબના 2 કારણોથી સમજી શકાય. હવે પહેલી વાત સમજો કે વસ્તુની કિંમત અને તેની માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. કઈ રીતે? તો કે જેમ કિંમત વધે છે એમ માંગ ઘટે છે, જેમ કિંમત ઘટે છે એમ એની માંગ વધે છે. એટલે એમ કહી શકાય કે બંને વચ્ચેનો વ્યસ્ત સંબંધ છે. એટલે વસ્તુની કિંમત અને તેની માંગ વચ્ચેનો વ્યસ્ત સંબંધ નીચે મુજબના 2 કારણોથી સમજી શકાય છે. પહેલું છે આવક અસર અને બીજું છે અવેજી અસર. સૌથી પહેલું જુઓ આવક અસર, કે ગ્રાહકની નાણાકીય આવક સ્થિર
સ્થિર રહે અને જો વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો ગ્રાહકની ખરીદ શક્તિમાં વધારો થાય છે. જો ગ્રાહકની નાણાકીય આવક સ્થિર રહે, આપણે અનુસૂચિમાં ધારણા કરી હતી અને એમાં વાત કરી ગયા હતા કે ગ્રાહકની નાણાકીય આવક કેવી રહે છે? સ્થિર રહે છે. અને જો વસ્તુની કિંમતમાં ઘટાડો થાય, નાણાકીય આવક સ્થિર રહે અને વસ્તુની કિંમત ઘટે તો ગ્રાહકની ખરીદ શક્તિમાં વધારો થાય. કઈ રીતે? દાખલા તરીકે જ્યારે એનો પગાર એનો એ જ છે પણ આ એની વસ્તુની કિંમત ઘટી જાય છે તો ગ્રાહક વધારે પ્રમાણમાં વસ્તુ ખરીદવા માટેની તૈયારી દાખવશે. દાખલા તરીકે ગ્રાહકની દૂધની ખરીદી માટે ₹50 ખર્ચવા તૈયાર છે, પરંતુ દૂધની કિંમત ઘટીને ₹10 થાય તો ₹50 ખર્ચ કરીને 5 લીટર દૂધની ખરીદી કરી શકે છે. જો ગ્રાહક દૂધની ખરીદી માટે ₹50 ખર્ચવા માટે તૈયાર છે, પરંતુ ₹50 મને કેટલું દૂધ મળે છે? તો કે 1 લીટર. પણ કિંમત ઘટીને ₹10 થઈ જાય તો ગ્રાહક શું કરશે? ₹50 ખર્ચ કરીને પણ 5 લીટર દૂધની ખરીદી કરી શકે છે. આમ કિંમત ઘટતા ગ્રાહકની ખરીદ શક્તિમાં વધારો થાય છે. જેમ કિંમત ઘટે એમ ગ્રાહકની ખરીદ શક્તિ વધે, જેથી માંગ વધે છે તો તેને કહેવાય આવક અસર. સાવ હલકા પ્રકારની વસ્તુની બાબતમાં આવક અસર નકારાત્મક હોય છે. દાખલા તરીકે હલકું અનાજ. જો સાવ હલકા પ્રકારની વસ્તુની બાબતમાં આવક અસર નકારાત્મક હોય છે. દાખલા તરીકે હલકું અનાજ. માની લો કે ખૂબ હલકી કક્ષાનું ધાન્ય છે, એની કિંમત ઘટે એમ છતાંય ગ્રાહક એ વસ્તુની ડિમાન્ડ વધારે માત્રામાં કરશે નહીં. નંબર 2 છે અવેજી અસર, કે કોઈ એક મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે ત્યારે તેની સમાન એવી અવેજી વસ્તુની સરખામણીમાં આ વસ્તુ સસ્તી બને છે. તેથી ગ્રાહક અવેજી વસ્તુની માંગ ઘટાડીને મૂળ વસ્તુની માંગ વધારે છે તો તેને કહેવાય અવેજી અસર. ફરીવાર વ્યાખ્યા સમજો કે કોઈ એક મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે ત્યારે તેની સમાન એવી અવેજી વસ્તુની સરખામણીમાં આ મૂળ વસ્તુ સસ્તી બને છે. તેથી ગ્રાહક અવેજી વસ્તુની માંગ ઘટાડીને મૂળ વસ્તુની માંગ વધારે છે તો તેને કહેવાય અવેજી અસર. દાખલા તરીકે સાદી પેન્ટ અને જીન્સ પેન્ટ સમજો કે સાદી પેન્ટ અને જીન્સ પેન્ટ આ બે વસ્તુ એકબીજાની અવેજી વસ્તુ છે. હવે માની લો કે સાદા પેન્ટની કિંમત બજારમાં ₹500 છે અને જીન્સના પેન્ટની કિંમત ₹700 છે. તો ગ્રાહક સાદું પેન્ટ ખરીદવા માટે જાય, એ જ સમયે જીન્સના પેન્ટની કિંમત એને ઘટીને ₹500 થઈ જાય છે તો ગ્રાહક શું કરશે કે સાદું પેન્ટ ખરીદવાને બદલે જીન્સના પેન્ટને પહેલી વધારે માન્યતા આપશે. તો આને કહેવાય અવેજી અસર. તો આ હતો માંગનો નિયમ. પરીક્ષામાં 5 માર્કમાં પૂછી શકાય એવો ખૂબ એક અગત્યનો સવાલ છે જે સૌએ તૈયાર કરવાનો છે.